સાહેબની વાત કરીએ તો સાલ 2007નું વર્ષ માર્ચ મહિનામાં અન્ય સ્થળેથી આપણી વહારા પ્રાથમિક શાળામાં તેઓ પોતાની સેવા બજાવવા આવેલ અને વહારા પ્રાથમિક શાળાને પોતાની કર્મભૂમિ માની અહીંયા લગભગ 17 વર્ષ ને 7 મહિના જેટલો સમય એમને પોતાને અહીંયા આપ્યો અને પોતાની ઉત્કૃષ્ટ સેવાઓ અહીંયા આપેલ છે. અગાઉ વાત કરીએ પ્રમાણે પોતાની અમુક જવાબદારીઓને ધ્યાને રાખી પોતાના વતનથી નજીકની શાળામાં એમણે બદલી કરાવેલ છે. અહીંથી લગભગ 20 દિવસ પહેલાં તેઓ છૂટા થઈ નવી શાળામાં હાજર પણ થયેલ છે. તો આજે આપણે સૌ સાથે મળી મોદી સાહેબને આપણી શાળામાંથી વિદાય આપીએ છીએ. ફક્ત શાળામાંથી જ છે, દિલમાંથી અને યાદોમાંથી નથી. તેવા શ્રી મોદી સાહેબ માટે હું મેલજી સાહેબને વિનંતી કરીશ કે શાબ્દિક પ્રવચન કરશે.